નમસ્કાર મિત્રો, હું પરેશ ચાવડા જ્ઞાન સ્વરૂપ જીકે ગુજરાતીની યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું। તાલુકા કક્ષાની સામાન્ય જ્ઞાન સ્પર્ધા ભાગ 6 અંતર્ગત આજે આપણે 100 પ્રશ્નોની ચર્ચા કરીશું। આજ સુધીમાં આપને 500 પ્રશ્નો છે એ વિડીયોના સ્વરૂપે મળી ચૂક્યા છે અથવા તો ઓનલાઈન ક્લાસના માધ્યમથી મળી ચૂક્યા છે। આજે આપણે છઠ્ઠી ચર્ચા અંતર્ગત નવા 100 પ્રશ્નોની ચર્ચા કરીશું અને એ ચર્ચા બાદ આપે એક ટેસ્ટ ભરવાની છે અને એ ટેસ્ટમાં આપે સારું રેન્કિંગ પ્રાપ્ત કરી એક પ્રમાણપત્ર ડાઉનલોડ કરવાનું છે। તો મિત્ર, આજના જે આપણા 100 પ્રશ્નો છે એની ચર્ચા કરીએ। એટલે આજે તમારી પાસે આજ સુધીમાં 600 પ્રશ્નો છે તે તૈયાર થઈ જશે અથવા તો પહોંચી જશે। તો કરી મિત્રો શરૂઆત। પ્રથમ લોકસભાની અવધિ કઈ છે? તો ભારતની અંદર પ્રથમ લોકસભા રચાઈ એની અવધિ હતી 1952 થી 1957। સંયુક્ત યાદીનો પ્રેરણા સ્ત્રોત કયા દેશનું રાજ્ય બંધારણ છે? તો ઓસ્ટ્રેલિયા દેશનું રાજ્ય બંધારણ એટલે સંયુક્ત યાદીનો પ્રેરણા સ્ત્રોત। ત્યાર પછી નાણાં પંચના સભ્યની નિમણૂક કોણ કરે? તો નાણાં પંચના સભ્યોની નિમણૂક છે એ દેશના રાષ્ટ્રપતિ શ્રી કરે છે અને 2021 મુજબ દેશના રાષ્ટ્રપતિ એટલે શ્રી રામનાથ કોવિંદ। એટર્ની જનરલને કયો અધિકાર નથી? તો એટર્ની જનરલ છે તેઓને મત આપવાનો અધિકાર નથી। રાજ્યસભામાં વિશિષ્ટ ક્ષેત્રોમાંથી પસંદ કરીને રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક કરાતા સભ્યોની સંખ્યા કેટલી રાખવામાં આવી છે? તો એ 12 રાખવામાં આવી છે। ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? તો કમળ છે એ ભારતનું રાષ્ટ્રીય ફૂલ છે। બુલ અને બેર એ શબ્દ કોની સાથે સંકળાયેલા છે? તો એ શેર બજાર સાથે સંકળાયેલા છે। વર્ષ 2007નો ગુજરાત ગરિમા એવોર્ડ કોને મળ્યો હતો? તો ડોક્ટર કિરણ પટેલને મળ્યો હતો। સિમેન્ટ એટલે કે પોર્ટલેન્ડની શોધ કોણે કરી હતી? તો જોસેફ ઓપીડીએ પોર્ટલેન્ડની એટલે કે સિમેન્ટની શોધ કરેલી। આયુષ્માન યોજના દેશમાં ક્યારે શરૂ કરવામાં આવેલ? તો 23મી સપ્ટેમ્બર 2018ના રોજ ભારતમાં આયુષ્માન યોજના શરૂ કરવામાં આવી હતી। મેકલ રોય કઈ રમતનો જાણીતો ખેલાડી છે? તો ગોલ્ફ રમતનો જાણીતો ખેલાડી એટલે મેકલ રોય। પચ્ચખાણ કે પ્રત્યાખ્યાન એટલે શું? તો મનની પાળ કે મન પર અંકુશ રાખવો તેને પચ્ચખાણ અથવા પ્રત્યાયન કહેવામાં આવે છે। ડોક્ટર મારિયા મોન્ટેસરીનું નામ શેના માટે જાણીતું છે? તો મેડમ મોન્ટેસરીનું નામ છે એ બાળ કેળવણી માટે જાણીતું છે। હાલમાં ચીને કઈ નદીના પાણી બીજે વાળવાની અને બંધ બાંધવાની જાહેરાત કરી જેને કારણે ભારત અને બાંગ્લાદેશ માટે મુશ્કેલી સર્જાઈ શકે તેમ છે? તો ચીને બ્રહ્મપુત્રા નદી ઉપર બંધ બાંધવાની જે વાત કરી એને કારણે ભારત અને બાંગ્લાદેશ બંને વચ્ચે મુશ્કેલી સર્જાઈ શકે એમ છે। મહાગ્રંથ શ્રી કલ્પસૂત્રના રચયિતા કોણ છે? તો ભદ્રબાહુ સ્વામી એ કલ્પસૂત્રના રચયિતા છે। ગુજરાતમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા કયા ફળને કમલમ તરીકે ઓળખાવાયું? તો ડ્રેગન ફ્રૂટ જેને આપણે બોલીએ છીએ એને કમલમ તરીકે ઓળખાવાયું। કયા ધારા અથવા તો યોજના હેઠળ ભારત અને પાકિસ્તાન બંને દેશો માટે અલગ અલગ બંધારણ સભાની રચના થઈ તેમજ સેક્રેટરી ઓફ સ્ટેટ ફોર ઇન્ડિયા પદ છે એ નાબૂદ થયું? તો ભારતીય સ્વતંત્ર ધારો 1947 અંતર્ગત બંને દેશના અલગ અલગ બંધારણ સભાની રચના કરવામાં આવી અને સેક્રેટરી સ્ટેટ ફોર ઇન્ડિયા પદ છે એ નાબૂદ કરવામાં આવ્યું। ચંદ્રગ્રહણ ક્યારે થાય છે? તો જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે ત્યારે ચંદ્રગ્રહણ થાય છે। ત્યાર પછીનો પ્રશ્ન છે વિટામિન ડી ની ઉણપમાંથી બહાર આવવા આપણે કેવા પ્રકારનો ખોરાક વધુ લેવો જોઈએ? તો ઈંડા અને દૂધની બનાવટો છે વધારે લેવી જોઈએ। ગુપ્ત વંશના કયા રાજાઓના સિક્કા પરથી જાણી શકાય કે તેઓ સંગીત પ્રિય હતા? તો સ્કંદગુપ્તના સિક્કા પરથી જાણી શકાય કે તેઓ સંગીત પ્રિય હતા। સામાન્ય રીતે એક પુખ્ત વયની વ્યક્તિનું રોજનું કેટલું કેલ્શિયમ જોઈએ? તો 800 થી 1000 મિલીગ્રામ કેલ્શિયમ છે તેઓને જોઈએ। એક્યુપંક્ચર અથવા નીડલ થેરેપીનો ઉદ્ગમ નો દેશ કયો માનવામાં આવે છે? તો એક્યુપંક્ચર અને નીડલ થેરેપીનો ઉદ્ગમ દેશ ચીનને માનવામાં આવે છે। લાયન ઓફ પંજાબ અથવા શેરે પંજાબના હુલામણા નામે કોણ ઓળખાતું હતું? તો લાલા લજપતરાય છે એ શેરે પંજાબના હુલામણા નામે ઓળખાતા અને મહારાજા રણજીતસિંહ છે એ પણ શેરે પંજાબના હુલામણા નામથી ઓળખાતા હતા। પણ જ્યારે ક્રાંતિવીરની વાત આવે ત્યારે લાલા લજપતરાયને યાદ રાખીશું।
ધ મિડ સમર નાઇટ ડ્રીમ ના લેખક કોણ છે? તો શેક્સપિયર છે એ ધ મિડ સમર નાઇટ ડ્રીમના લેખક છે. ગીત ગોવિંદના રચયિતા કોણ છે? તો જયદેવ છે, તેઓ ગીત ગોવિંદના રચયિતા છે. સાપેક્ષવાદનો સિદ્ધાંત આપનાર પ્રખ્યાત વૈજ્ઞાનિક કોણ? તો આલ્બર્ટ આઇન્સ્ટાઈન એને સાપેક્ષવાદનો સિદ્ધાંત આપેલો. પ્રાચીન ભારતના સમયનો પ્રખ્યાત કવિ હરિસેન કયા રાજાના દરબારનો એક રત્ન હતો? તો સમુદ્રગુપ્ત જે રાજા હતા એના દરબારનો એક રત્ન એટલે હરિસેન. પાણીપતનું પહેલું યુદ્ધ કઈ સાલમાં લડાયું હતું? તો ઈસવીસન 1526માં પાણીપતનું પહેલું યુદ્ધ લડાયું હતું. અકબરના દરબારનો પ્રખ્યાત નાણાકીય સલાહકાર કોણ છે? તો ટોડરમલ એ અકબરના દરબારનો પ્રખ્યાત નાણાકીય સલાહકાર છે. રામકૃષ્ણ મિશન મઠના સ્થાપક કોને ગણી શકાય? તો સ્વામી વિવેકાનંદને રામકૃષ્ણ મિશન મઠના સ્થાપક ગણાવી શકાય. લોર્ડ વિલિયમ બેન્ટિકને સતી પ્રથાની નાબૂદી માટે કોણે મદદ કરેલી? તો રાજારામ મોહન રાયે લોર્ડ વિલિયમ બેન્ટિકને સતી પ્રથા નાબૂદી માટેની મદદ કરેલી. ચિત્તરંજન દાસ કયા હુલામણા નામથી જાણીતા હતા? તો દેશબંધુ નામથી તેઓ જાણીતા હતા. ફાહિયાન જે ચીની યાત્રાળુ હતો એ કયા પ્રાચીન રાજાના સમયગાળા દરમિયાન ભારતની મુલાકાતે આવ્યો હતો? તો વિક્રમાદિત્ય એટલે કે ચંદ્રગુપ્ત બીજાના સમયગાળા દરમિયાન તે ભારતની મુલાકાતે આવેલ. કયા રાજ્યમાં 1 ઓક્ટોબર 2019થી ફિઝિકલ સ્ટેમ્પનું વેચાણ બંધ કરવામાં આવ્યું? તો ગુજરાત રાજ્યમાં 1 ઓક્ટોબર 2019થી ફિઝિકલ સ્ટેમ્પ વેન્ડિંગનું કામ છે બંધ થયું. વિશ્વ સાક્ષરતા દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો 8મી સપ્ટેમ્બરના રોજ વિશ્વ સાક્ષરતા દિવસ ઉજવવામાં આવે છે. મહાવીર સ્વામી ભગવાનને કયા વૃક્ષની નીચે કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું હતું? તો સાલના વૃક્ષની નીચે તેઓને કેવળ જ્ઞાન પ્રાપ્ત થયેલું. ગ્રો મોર ટ્રીઝ વધુ વૃક્ષો વાવો એ ચળવળની શરૂઆત સૌપ્રથમ કોણે કરાવી હતી? કે જેઓ કેન્દ્ર સરકારમાં અન્ન અને કૃષિના મંત્રી પણ રહી ચૂક્યા હતા. તો કનૈયાલાલ માણેકલાલ મુનશી દ્વારા ગ્રો મોર ટ્રીઝ વધુ વૃક્ષો વાવો એ ચળવળ છે એની શરૂઆત કરાવેલી. કાશ્મીરના કયા પ્રખ્યાત કવિ અને ઇતિહાસકાર દ્વારા રાજતરંગીણી ગ્રંથ લખવામાં આવેલો છે? તો એ કાશ્મીરના પ્રખ્યાત કવિ અને ઇતિહાસકાર હતા કલ્હણ. ભારતના કયા કવિને ભારતના શેક્સપિયરનું બિરુદ મળેલ છે? તો કવિ કાલિદાસને ભારતના શેક્સપિયરનું બિરુદ મળેલું છે. ભ્રષ્ટ સરકારી કર્મચારીઓના કેસમાં કઈ સજાની અમલવારી કરવાનો નિર્ણય કેન્દ્ર સરકારે તાજેતરમાં કરેલ છે? તો પેન્શનમાં કાપ એ સજાની અમલવારી કરવાનો નિર્ણય છે કેન્દ્રએ લીધેલો છે. વિમાનોની ખરીદીમાં થયેલી ગેરરીતિના કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલના અહેવાલને કારણે દેશની કઈ એરલાઇન્સની એટલે કે એરલાઇન્સનું નામ છે ચર્ચામાં છે? તો એમાં આવશે એર ઇન્ડિયા. અફઝલની ફાંસીની સજા રોકવા દેશની કઈ હાઈકોર્ટમાં બોમ્બ વિસ્ફોટ થયો હતો? તો દિલ્હી હાઈકોર્ટની અંદર બોમ્બ વિસ્ફોટ થયો હતો. જસ્ટિસ શ્રી સૌમિત્ર સેન કે જેઓ સામે સંસદના બંને ગૃહોમાં મહાભિયોગ ચલાવવા અંગેનો વિવાદ શરૂ થયો છે, તેઓ દ્વારા રાજીનામું આપવામાં આવેલ છે તે કઈ હાઈકોર્ટ સાથે સંકળાયેલા હતા? તો હતા કોલકાતા હાઈકોર્ટ સાથે. યુએનઓ જેને આપણે બોલીએ છીએ યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન, એમાં પ્રથમ હિન્દીમાં ભાષણ આપનાર કોણ? તો અટલ બિહારી વાજપેયી જે આપણા પૂર્વ વડાપ્રધાન હતા તેઓએ હિન્દીમાં સૌપ્રથમ વખત ભાષણ આપેલું. ભારતના પ્રથમ સ્ત્રી રાજદૂત કોણ છે? તો શ્રીમતી વિજયાલક્ષ્મી પંડિત એ ભારતના પ્રથમ સ્ત્રી રાજદૂત છે. ભારતના પ્રથમ આયોજન પંચના અધ્યક્ષ કોણ હતા? તો જવાહરલાલ નહેરુ એ ભારતના પ્રથમ આયોજન પંચના અધ્યક્ષ હતા. ભારતીય જનતા પક્ષની સ્થાપના ક્યારે થઈ? તો 1977માં ભારતીય જનતા પક્ષની સ્થાપના થયેલી. રાજ્યોને સંસદમાં પ્રતિનિધિત્વ આપવા અંગેનો બંધારણનો કયો સુધારો છે? તો બંધારણનો બીજો સુધારો, એની અંદર રાજ્યોને સંસદમાં પ્રતિનિધિત્વ આપવા અંગેનો સુધારો કરાયો છે. જો તમારું વજન પૃથ્વી પર 90 કિલો હોય તો ચંદ્ર પર કેટલું થાય? તો 15 કિલો થાય, કારણ કે 6 ગણું વજન છે ત્યાં ઓછું દેખાય છે. એક વ્યક્તિ એક કામ 4 દિવસમાં કરે છે, બીજી એક વ્યક્તિ તે જ કામ 8 દિવસમાં કરે છે, તો બંને સાથે મળીને આ કામ કેટલા દિવસમાં કરશે? તો 8 એટલે કે 8/3 દિવસ. ભારતને જ્યારે સ્વતંત્રતા પ્રાપ્ત થઈ ત્યારે બ્રિટનમાં કયો પક્ષ સત્તા પર હતો? તો ભારતને સ્વતંત્રતા પ્રાપ્ત થઈ ત્યારે બ્રિટનમાં લેબર પાર્ટી અથવા તો મજૂર પક્ષ છે સત્તા પર હતો. 52મો પ્રશ્ન, અ થિંગ ઓફ બ્યુટી ઇઝ અ જોય ફોર એવર. આ પ્રખ્યાત ઉક્તિ કોની છે? તો કિટ્સની છે.
આઈ હેવ નથિંગ ટુ ઓફર બટ બ્લડ, ટોઇલ, ટીયર્સ એન્ડ સ્વીટ. આ પ્રખ્યાત ઉક્તિ કોની છે? તો વિન્સ્ટન ચર્ચિલની છે. ક્રાઇમ એન્ડ પનિશમેન્ટ એ સુપ્રસિદ્ધ પુસ્તકના રચયિતા કોણ છે? તો દોસ્તોવ્સ્કી છે એ ક્રાઇમ એન્ડ પનિશમેન્ટના રચયિતા છે. ડિસ્કવરી ઓફ ઇન્ડિયાના લેખક કોણ છે? તો જવાહરલાલ નહેરુ છે, તેઓ ડિસ્કવરી ઓફ ઇન્ડિયાના લેખક છે. પ્લાસીનું યુદ્ધ કયા વર્ષમાં લડાયું હતું? તો ઈસવીસન 1757માં પ્લાસીનું યુદ્ધ લડાયું હતું. ઈસવીસન 1857નો વિપ્લવના સમયગાળા દરમિયાન ભારતમાં કયા વાઇસરોય હતા? તો લોર્ડ કેનિંગ હતા. અ ટેલ ઓફ ટુ સિટીઝના લેખક કોણ છે? તો ચાર્લ્સ ડિકન્સ છે, તેઓએ અ ટેલ ઓફ ટુ સિટીઝ નામનું પુસ્તક છે લખેલું છે. 1 હેક્ટર જમીન કેટલી થાય? તો 1 હેક્ટર જમીન એટલે 10,000 સ્ક્વેર મીટર. અમદાવાદ હવાઈ મથકને કયા વર્ષમાં આંતરરાષ્ટ્રીય હવાઈ મથકનો દરજ્જો મળ્યો છે? તો વર્ષ 1991માં આંતરરાષ્ટ્રીય હવાઈ મથકનો દરજ્જો મળેલો છે. મા બાપને ભૂલશો નહીં એ યાદગાર ભજનની રચના કોણે કરી હતી? તો સંત પુનિત મહારાજે મા બાપને ભૂલશો નહીં એ યાદગાર ભજનની રચના કરેલી. ત્યાર પછીનો પ્રશ્ન છે ઈસવીસન પૂર્વે 323માં ધ ગ્રેટ સિકંદર નું મૃત્યુ કયા સ્થળે થયું હતું? તો એ બેબીલોન ખાતે થયું હતું. સિંધુ ખીણની સંસ્કૃતિના સમયે લોકો ઘર બનાવવા કઈ વસ્તુનો ઉપયોગ કરતા? તો ઈંટોનો ઉપયોગ કરતા. મોપલા વિદ્રોહ કયા સ્થળે થયો હતો? તો કેરળમાં થયેલો. ગણતંત્ર દિવસ 2021ની પરેડમાં સર્વશ્રેષ્ઠ ઝાંખી કયા રાજ્યની રહી? તો એ સર્વશ્રેષ્ઠ ઝાંખી છે ઉત્તર પ્રદેશની રાજ્યની રહી અને એની ઝાંખી એટલે અયોધ્યા રામ મંદિર. મુખ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક કોણે કરી છે? એટલે કે કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ છે તે મુખ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક કરે છે. અહીંયા જે નામ લખેલું છે સુકુમાર સેન એ ભારતના પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર રહેલા. સંઘ યાદીમાં હાલમાં કેટલા વિષયો છે? તો 99 જેટલા વિષયો સંઘ યાદીમાં છે. સંવર્તી યાદીમાં હાલમાં કેટલા વિષયો છે? તો 52 જેટલા વિષયો છે એ સંવર્તી યાદીમાં રહેલા છે. પંચાયતી રાજનો વિષય કઈ યાદીમાં આવશે? તો એ રાજ્ય યાદીમાં આવશે. પંચાયતી રાજનો વિષય કઈ યાદીમાં આવશે? તો એ રાજ્ય યાદીમાં આવશે. પોસ્ટ ઓફિસ સેવિંગ્સ બેંક એ વિષય કઈ યાદીમાં આવશે? તો એ સંઘ યાદીમાં આવશે. કયો સંઘ યાદીનો વિષય નથી? તો પોલીસ છે સંઘ યાદીનો વિષય નથી. કઈ બેંકમાં કોઈ વ્યક્તિ પોતાનું ખાતું નહીં ખોલાવી શકે? તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં કોઈ વ્યક્તિ પોતાનું ખાતું ખોલાવી શકશે નહીં, કારણ કે તે બેંકોની બેંક છે. ભારતમાં ચલણી નોટ કોણ બહાર પાડે છે? તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ભારતમાં ચલણી નોટ બહાર પાડે છે. જોકે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જે આરબીઆઈ તરીકે ઓળખાય છે અને તેનું વડું મથક મુંબઈ ખાતે આવેલું છે. ભારતમાં રિઝર્વ બેંક કયું કામ કરતી નથી? તો લોકો પાસેથી નાણાં ફિક્સ ડિપોઝિટ તરીકે સ્વીકારવાનું કામ છે એ રિઝર્વ બેંક કરતી નથી. પૃથ્વીનો કેટલા ટકા હિસ્સો સમુદ્રથી ઘેરાયેલો છે? તો 71% એટલે કે 71% છે સમુદ્રથી ઘેરાયેલો છે. ત્યાર પછી સુનામી શબ્દ કઈ ભાષાનો છે? તો એ જાપાનીઝ ભાષાનો છે. વિશ્વનું સર્વોચ્ચ શિખર માઉન્ટ એવરેસ્ટ કયા દેશમાં છે? તો એ નેપાળમાં છે. અને માઉન્ટ એવરેસ્ટ ઉપર સૌપ્રથમ ચડાઈ કરનાર કોણ વ્યક્તિ હતા? તો એડમંડ હિલેરી અને શેરપા તેન્ઝિંગ છે એ સૌપ્રથમ માઉન્ટ એવરેસ્ટ સર કરનાર વ્યક્તિઓ છે. હિમાલયની ઉત્પત્તિ થઈ ત્યાં પહેલા કયો સમુદ્ર હતો તેવું માનવામાં આવે છે? તો ટેથિસ નામનો મહાસાગર ત્યાં હતું તેવું માનવામાં આવે છે. સુએજ નહેર કયા બે સમુદ્રને જોડે છે? તો ભૂમધ્ય અને રાતા સમુદ્રને સુએજ નહેર જોડે છે. નાયગ્રા ધોધ કઈ નદી પર આવેલો છે? તો સેન્ટ લોરેન્સ નદી ઉપર નાયગ્રા ધોધ આવેલો છે. વિશ્વના સર્વોત્તમ શિખર માઉન્ટ એવરેસ્ટને ઓક્સિજન વગર સર કરનાર પ્રથમ ભારતીય કોણ? તો ફુદોરજી છે એ ઓક્સિજન વગર માઉન્ટ એવરેસ્ટને સર કરનાર વ્યક્તિ ગણાવી શકાય. વિશ્વકપ ફૂટબોલ પ્રતિયોગિતા સૌથી વધુ વખત જીતવાનો શ્રેય કયા દેશને જાય છે? તો બ્રાઝિલ દેશને જાય છે. NABARD નાબાર્ડનું પૂરું નામ શું થાય? તો નેશનલ બેંક ઓફ એગ્રીકલ્ચર એન્ડ રૂરલ ડેવલપમેન્ટ થાય છે. NCC નું પૂરું નામ શું થાય છે? તો નેશનલ કેડેટ કોર્પ્સ NCC નું પૂરું નામ છે. ત્યાર પછી FIR માં I એટલે શું? તો I એટલે ઇન્ફોર્મેશન. અને NAFTA માં T એટલે શું? તો T એટલે ટ્રેડ. અને
નાફ્ટાનું પૂરું નામ થાય છે નોર્થ અમેરિકન ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ. મનુષ્યના શરીરમાં પાચન ક્રિયાની શરૂઆત ક્યાંથી થાય છે? તો મોંથી થાય છે. સામાન્ય જીવનકાળ દરમિયાન મનુષ્યનો હૃદય કેટલી વાર ધડકે છે? તો 2 અબજ વખત ધડકે છે. તંદુરસ્ત મનુષ્યના હૃદયને એકવાર ધબકતા કેટલો સમય લાગે? તો 0.8 સેકન્ડ લાગે છે. તંદુરસ્ત મનુષ્યના લોહીનું દબાણ mm સામાન્ય રીતે કેટલું હશે? તો 120 થી 80, એટલે કે 80 થી 120 mm હશે. શિયાળા કરતાં ઉનાળામાં વધારે માછલીઓ મરી જાય છે, તે કેમ? તો ઓક્સિજનની કમી જ્યારે પાણીમાં ઊભી થાય છે ત્યારે શિયાળા કરતાં ઉનાળામાં વધારે માછલીઓ મરી જાય છે. કેન્સર જેવા રોગોનો અભ્યાસ શેમાં કરવામાં આવે છે? તો એન્કોલોજી નામનો જે ડિપાર્ટમેન્ટ છે અથવા જે શાખા છે એમાં કેન્સર જેવા રોગોનો અભ્યાસ કરવામાં આવે છે. પીડિયાટ્રિશિયન હોય તે ડોક્ટર કયા રોગની સારવાર કરશે? તો એ બાળ રોગની સારવાર કરશે. કયા ગાયકે 21મી સદીનો આઇકોન એવોર્ડ જીત્યો? તો સોનુ નિગમે 21મી સદીનો આઇકોન એવોર્ડ જીત્યો. મહાત્મા ગાંધીની 150મી જન્મ જયંતિ એટલે કે બીઈંગ ગાંધીનું પુસ્તક કોણે લખ્યું અથવા લોન્ચ કર્યું? તો એ પારો આનંદે લોન્ચ કરેલું. એસીબીનું પૂરું નામ શું થાય છે? તો એન્ટી કરપ્શન બ્યુરો એટલે એસીબી. કોણે ડેન્ગ્યુ સામે ચેમ્પિયન અભિયાન શરૂ કરેલું? તો અરવિંદ કેજરીવાલે ડેન્ગ્યુ સામે ચેમ્પિયન અભિયાન શરૂ કરેલું. સંયુક્ત આરબ અમીરાત ખાતે યોજાયેલ વર્લ્ડ કપ ફાઇનલની મેન્સ ડબલ ટ્રેપ શૂટિંગ ઇવેન્ટમાં કયો શૂટર વિશ્વ ચેમ્પિયન બનેલો? તો રોજન સોઢી એ વિશ્વ ચેમ્પિયન બનેલા. આ મૂડીજ દ્વારા હાલમાં કઈ બેંકનું ડાઉનગ્રેડિંગ કરવામાં આવ્યું? તો એસબીઆઈ બેંકનું ડાઉનગ્રેડિંગ કરવામાં આવ્યું. વર્ષ 2011નું રસાયણશાસ્ત્રનું નોબેલ પારિતોષિક કોને મળ્યું? તો ડેનિયલ શેષમાન. આ રસાયણશાસ્ત્રનું નોબેલ પારિતોષિક છે 2011માં તેઓને મળેલું હતું. તો મિત્રો, કેવો લાગ્યો આપને આ જ્ઞાન સ્વરૂપ જીકે ઇન ગુજરાતી ચેનલનો જ્ઞાન સ્વરૂપ તાલુકા કક્ષાની પરીક્ષાનો 6થો વિડીયો? જો આપને આ વિડીયો ગમ્યો તો પ્લીઝ તેને લાઈક કરો, શેર કરો અને જે લોકો પરીક્ષાની તૈયારી કરે છે એના સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડો. બીજી વાત કે આ વિડીયોના અંતમાં આપે એક 40 માર્ક્સની ટેસ્ટ ભરવાની છે અને એ ટેસ્ટ ભર્યા પછી આપે એક પ્રમાણપત્ર ડાઉનલોડ કરવાનું છે અને ત્યાર પછી અમે તેના પરથી તમારું ગ્રેડિંગ છે એ કરી શકીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.